विकास नो नवनिर्मित ब्रिज धराशायी लोकार्पण पहला आज करोड़ों रूपया पानी में गया। विकास माटे सारा रस्ताओ सारी सुविधाओं की जरूर होय छे अने आ माटे सरकार करोड़ों रूपया पानी नी जेम वहावी रही छे, परंतु क्या सरकार ना ध्यान थी परे तंत्रना सत्ताधीशो एवा कांड करे छे जेमा विकास माटेना करोड़ों रूपया धोवाई जाय छे। आवी ज एक घटना मंगलवारे मोड़ी रात्रे घटी जेमा अमदावाद मा बोपल थी शांतिपुरा तरफ जवा बनी रहेला नवा ब्रिज नो वच्चे नो भाग तूटी पड्यो हतो। जो कि आ घटना रात्रिना समय बनता कोई दुर्घटना सर्जाई नहोती, परंतु घटना अंगेनी जाण थता ज फायर ब्रिगेडना उच्च अधिकारीओ अने ओडानी टीम घटनास्थळ पर दौड़ी आव्या हता अने समग्र मामले एक कमिटी रची तपासना आदेश अपाया छे। मैडम गई काले 10 वागे जयरे थयुं त्यारे आपणे फायरनी टीम अने बधी टीमोने इनिशिएट कर दीधी हती। फायरनी टीम पण आवी हती अने आपणे अहींया जे कंट्रोल कामगीरी करी रह्या छे तो फूल बेरिकेड साथे अने अमारा एंजीनियर्स पीएमसीना एंजीनियर्स कंसल्टिंग एंजीनियर बधा साथे सवारथी ट्रेसिंगनी कामगीरी चालू हती। એ દરમિયાન રાતે 10 વાગે થોડું વાઇબ્રેશન કે એવું આવ્યું, છેલ્લો કેબલ ખેંચતા હતા સ્ટ્રેસિંગ કરતા હતા ત્યારે આવી આપણને ઘટનાની ખબર પડી। કારણ શું લાગે છે, કોઈ કન્સ્ટ્રક્શનમાં કઈ બેદરકારી છે? કઈ એવું ન કહી શકાય, કારણ કે આના ક્યુબ ટેસ્ટ રિપોર્ટને બધું જોયા પછી જ અમે આગળ લોકો કામ કરતા હોઈએ છીએ અને ઘણા બધા પેરામીટર્સ આમાં ઇફેક્ટ કરતા હોય છે, એટલે લેટસ સી કે ભાઈ એક આખી તજજ્ઞની ટીમ અમે લોકો બનાવી અને પછી એનું કરીએ। 90 કરોડના ખર્ચે બની રહ્યો છે બ્રિજ। રણજીત બિલ્ડકોન લિમિટેડ ને અપાયો છે કોન્ટ્રાક્ટ। સમગ્ર ઘટના સર્જાયા બાદ ઓડાની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે આ રીતે નવો બનેલો બ્રિજ અચાનક તૂટી જાય તો તેની કામગીરી કેટલી નબળી હશે તેનો અંદાજ લગાવી શકાય છે। આ બ્રિજ અંગે વાત કરવામાં આવે તો 90 કરોડના ખર્ચે ઓવરબ્રિજ અને અંડરબ્રિજનો કોન્ટ્રાક્ટ અપાયો છે। આ કોન્ટ્રાક્ટ અમદાવાદના જ રણજીત બિલ્ડકોન લિમિટેડ ને અપાયો છે। જો કે આ બ્રિજ કયા કારણે તૂટ્યું તેની હાલ તપાસ ચાલી રહી છે, પરંતુ ઘટના સમયે સ્થળ પર હાજર 10-12 કામદારો સલામત હોવાનું જાણવા મળ્યું। જો કે બીજી તરફ લોકોની આંખે તૂટેલા વિકાસના નવા બ્રિજના દ્રશ્યો ન ચડે તે માટે બ્રિજને નેટ દ્વારા ઢાંકવામાં આવી રહ્યો છે, જે પણ શંકાની સોય ઉભી કરે છે। જો કે બીજી તરફ આ ઘટના મુદ્દે વિપક્ષોએ પણ તંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે। ભાજપનો વિકાસ ગાંડો થયો તો હવે ભાજપનો વિકાસ હડકાયો થયો છે, અને હડકાયો થઈ અને લોકોના જાન માલને બધાને નુકસાની કરે છે, કેટલી હદ સુધીનો ભ્રષ્ટાચાર છે એનો ઉત્તમ નમૂનો છે। રોડમાં તો ખાડા પડતા હતા અત્યાર સુધી, હવે ખાડામાં રોડ પડ્યો છે અને ખાડામાં બ્રિજ પણ પડ્યો છે, એટલે આની માટે જે આવા નબળા કામ કરનારા અધિકારીઓ નેતાઓ કોન્ટ્રાક્ટરો એની સામે દંડની કાર્યવાહી નહીં પણ એને જેલની સજા કરી શકાય એવો કાયદો તાકીદે વિધાનસભામાં લાવવો જોઈએ, અને આની અંદર સંડોવાયેલા તમામ લોકોની સામે ક્રિમિનલ કેસ દાખલ કરવો જોઈએ એવી અમારી માંગણી છે। કોઈ જૂનો કે જર્જરિત બ્રિજ ધરાશાયી થયો હોય તો હજુ વાત સમજાય, પરંતુ નવો નક્કોર બની રહેલો બ્રિજ તૂટે તો સવાલો જરૂરથી ઉઠવાના। અહીં સવાલ એ થાય છે કે નવનિર્મિત બ્રિજ કેવી રીતે તૂટી શકે? શું નવનિર્મિત બ્રિજની કામગીરી જ નબળી છે? નબળી કામગીરી કરતી કંપનીને શા માટે કોન્ટ્રાક્ટ અપાયો? શું કોન્ટ્રાક્ટર સાથે મોટા નેતાઓ અને અધિકારીઓની સાંઠગાંઠ છે? બ્રિજ બન્યા પછી કોઈ દુર્ઘટના ઘટી હોત તો? નબળી કામગીરી નથી તો શા માટે બ્રિજને ઢાંકીને લોકોથી છુપાવવામાં આવી રહ્યો છે? શું બ્રિજને ઢાંકીને ભ્રષ્ટાચારને છુપાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે? શું હવે આ ઘટના મુદ્દે નિષ્પક્ષ તપાસ થશે? સવાલો અનેક છે, પરંતુ હાલ તો આ મુદ્દે તપાસ થશે તેવી વાતો ચાલી રહી છે, ત્યારે જોવાનું એ રહેશે કે વિકાસનો આ બ્રિજ તૂટવા પાછળ શું કારણ સામે આવે છે। જયંતિ ચૌધરી, બીટીવી ન્યૂઝ, અમદાવાદ।